So we are on the point number 6 of unit 1 theory. હવે આપણે આ તો આપણે ભણીએ જ છે જે આપણે લાઈફમાં કામ લાગવાનું છે. બોરોઈંગ ફોર શોર્ટ ટર્મ એન્ડ લોંગ ટર્મ પર્સનલ નીડ્સ. શોર્ટ ટર્મ અને લોંગ ટર્મમાં આપણે બોરોઈંગ કરીએ તે બોરોઈંગ ઘણી રીતે કરી શકીએ. લાઇકવાઇઝ તમારી બાજુના શોપકીપર પાસેથી ક્રેડિટ પર ગુડ્સ પરચેસ કરતા હોય ને મહિના પછી પેમેન્ટ કરતા હોય પણ બોરોઈંગ જ થયું. ક્રેડિટ કાર્ડનો યુઝ કરો અને પેમેન્ટ કરો એ પણ બોરોઈંગ જ થયું. તમે પર્સનલ લોન લો અને પેમેન્ટ કરો એ પણ શું થયું? બોરોઈંગ. તો when you have an unexpected expense or need to make a purchase that exceed your saving, you may need to take a debt or short term loan. અચાનક કોઈ ખર્ચો આવી જાય કે કોઈ જરૂરિયાત આવી જાય કે કોઈ એસેટ પરચેસ કરવી હોય ત્યારે આપણે શું કરીએ? શોર્ટ ટર્મ લોન લઈએ એઝ પર યોર રિક્વાયરમેન્ટ. If you need flexibility, you might opt for a form of revolving credit, such as a credit card or line of credit. રિવોલ્વિંગ ક્રેડિટ એટલે કે શોર્ટ ટર્મમાં તમને રેગ્યુલર ક્રેડિટની જરૂર પડતી હોય તો તમે ક્રેડિટ કાર્ડ યુઝ કરી શકો અથવા તો લાઇન ઓફ ક્રેડિટ, ધેટ ઇઝ એલસી. એલસી એટલે લાઇન ઓફ ક્રેડિટ. બટ ઇફ યુ નીડ અ સ્પેસિફિક અમાઉન્ટ મની ઓન વન ટાઈમ બેઝિસ, it could make a more sense to take a personal loan. An installment loan that is repaid over a set term. પર્સનલ લોન લો તો એનો ફાયદો શું થાય? ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ તમારે મહિના પછી કરવું પડે પણ પર્સનલ લોનમાં શું હોય? તમને ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ કરવાનું કે you repay monthly until the loan is paid in full. Some big banks don't offer personal loan. કેમ ના ઓફર કરે? કારણ કે રિસ્કી વસ્તુ છે. પર્સનલ લોનની અગેન્સ્ટમાં ગોલ્ડ લોન હોય તો ગોલ્ડ મોર્ટગેજ હોય, હાઉસિંગ લોન હોય તો હાઉસ મોર્ટગેજ હોય. એટલે લોન ના પે કરે તો એસેટ વેચીને પણ બેંક પૈસા લઈ શકે. પણ પર્સનલ લોન હોય તો કશું મોર્ટગેજ ના હોય, તમારા ક્રેડિટ પર એ લોકોએ લોન આપી હોય. સો તમારો ક્રેડિટ સ્કોર હોય છે જેને આપણે સિવિલ સ્કોર કહીએ છીએ, એના બેસિસ ઉપર એ લોકો લોન આપે. તો સમ બિગ બેંક ડોન્ટ ઓફર પર્સનલ લોન and those that do tend to have a strained credit, some criteria and turn away any customer without good credit score. એટલે જેનો ક્રેડિટ સ્કોર સારો ના હોય એને પર્સનલ લોન મળે નહીં. એક્સેપ્ટ શું? તમે ગવર્મેન્ટ જોબ કરતા હોય તમને ઇઝીલી પર્સનલ લોન ઓછા રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર મળે. કેમ? ડાયરેક્ટ સેલેરીમાંથી જ પૈસા લઈ લેવાના છે, સેફટી છે. પછી બિઝનેસ કરતા હોય અને રેગ્યુલર સોર્સ ઓફ ઇન્કમ ના દેખાતી હોય તો એને પર્સનલ લોન મળે નહીં. That does not mean personal loan are hard to find, though many credit union, finance lender and bank provide multiple type of personal loan. Now what is personal loan? Simply put, it is unsecured loan taken by the individual from bank or NBFC. NBFC એટલે non-banking financial companies. કે એમાં પર્સનલ લોન લે ટુ મીટ ધ પર્સનલ નીડ્સ. મેડિકલ રિક્વાયરમેન્ટ આવી જાય કે પછી લગ્ન આવી જાય કે ગમે તે રિક્વાયરમેન્ટ આવી જાય એને માટે લોકો આ પર્સનલ લોન લે. કોમન યુઝ ફોર પર્સનલ લોન એ એટલું ઇમ્પોર્ટન્ટ નથી પણ ખાલી સાંભળી લેજો. પર્સનલ લોન કેમ લઈએ આપણે? તો નીચે જે રીઝન્સ આપ્યા છે જુઓ. એક તો ફેમિલી વેકેશન માટે, ચલો ફરવા જવું છે, લોન લઈ લો. ચાઇલ્ડ એજ્યુકેશન, એજ્યુકેશન માટે મોટી ફીસનું પેમેન્ટ આવ્યું તો લોન લઈ લો. એજ્યુકેશન લોન ના મળતી હોય ત્યારે. પરચેસિંગ લેટેસ્ટ ઇલેક્ટ્રોનિક ગેજેટ ઓર હોમ એપ્લાયન્સીસ, એ પણ એક પ્રકારની પર્સનલ લોન જ. ઇન્સ્ટોલમેન્ટ પર આપણે વોશિંગ મશીન લઈએ, રેફ્રિજરેટર લઈએ, મોબાઈલ લઈએ, બરાબર? ના લેવો જોઈએ તો એ પણ શું કહેવાય? એક પ્રકારની પર્સનલ લોન. કોન્સોલિડેશન ઓફ હાયર ઇન્ટરેસ્ટ ડેટ લાઈક ક્રેડિટ કાર્ડ ઓર સ્ટુડન્ટ લોન. સપોઝ ક્રેડિટ કાર્ડ ડ્યુ છે, ઇન્ટરેસ્ટ રેટ એનો વધારે હોય તો એ પે કરવા પર તમે પર્સનલ લોન લઈને બધું ક્રેડિટ કાર્ડનું ડ્યુ પે કરી શકો. મેડિકલ પ્રોસિજર that aren't covered by insurance such as fertility treatment or cosmetic surgeries. પછી વેકેશન or wedding that you would rather not wait to save up to home
એટલે વેકેશન્સ માટે કે વેડિંગ્સ માટે, હોમ ઇમ્પ્રુવમેન્ટ કે રિપેર માટે, લાર્જ પરચેઝ ઓફ હોમ એપ્લાયન્સીસ, બરાબર. 70 ઇંચનું ટીવી લેવું હોય ઘરમાં લગાવવા, એક દિવાલ નહીં બનાવી, ટીવી લગાવી દઈએ, પાછળ કોઈ ક્રિકેટ રમવાનું નહીં, બરાબર. એવું ચાલે કે ના ચાલે? ના ચાલે. તો એને માટે પર્સનલ લોન લઈએ. ટાઈપ્સ ઓફ પર્સનલ લોનમાં પહેલું આવ્યું અનસિક્યોર્ડ પર્સનલ લોન. મોટા ભાગની મોસ્ટ ઓફ ધી પર્સનલ લોન આર અનસિક્યોર્ડ. ઇટ મીન્સ આપણે કોઈ વસ્તુ મોર્ગેજ કરાવવી પડે નહીં, કોઈ ગેરંટી આપવી પડે નહીં, બરાબર. ઓટો લોન લો એમાં શું હોય? કોલેટરલ હોય. લોન નહીં ભરો તો તમારી કાર ઇન્સ્યોરન્સ કંપની લઈ જશે, સોરી ઇન્સ્યોરન્સ કંપની નહીં, ફાઇનાન્સ કંપની. પણ પર્સનલ લોનના બદલામાં ગેરેન્ટર કોણ હોય? તમે પોતે જ. તમને લઈ જઈને કરે શું? ખોટો સિક્કો ગમે તેથી પાછો જ આવવાનો છે. તો પર્સનલ લોન શું હોય? અનગેરેન્ટેડ હોય, અનસિક્યોર્ડ હોય. On the other hand, unsecured personal loan does not have a physical asset backing it. So, if you struggle to make the payment, there is no property the lender can take away from you. Your solid credit history, એટલે તમને પર્સનલ લોન ત્યારે જ મળે જ્યારે તમારી ક્રેડિટ હિસ્ટ્રી સ્ટ્રોંગ હોય, તમારા રેગ્યુલર ફ્લો ઓફ ઇન્કમ હોય, બરાબર. ત્યાર પછી કાં તો તમારો કો સાઇનર હોય, કોઈ ગેરેન્ટર બનતો હોય, ત્યારે જ તમને પર્સનલ લોન મળે, અધરવાઇઝ ના મળે. There are still negative consequences together. If you cannot repay your unsecured personal loan, or if you make late payment, it can hurt your credit score. તો ઇન ફ્યુચર તમને પર્સનલ લોન મળવી કેવી થઈ જાય? ડિફિકલ્ટ. બીકોઝ અનસિક્યોર્ડ લોન હોય એમાં કોઈ કોલેટરલ ના હોય, એટલે જે લેન્ડર હોય એ માટે કેવી થઈ જાય? રિસ્કીયર થઈ જાય. તો લેન્ડર એવી જગ્યાએ રિસ્ક લેવાનું પસંદ કરે નહીં. પર્સનલ લોનના ઓલ્ટરનેટિવ્સ કયા? તો પહેલું, ફાઇનાન્સિંગ ફ્રોમ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી. પર્સનલ લોન નહીં લેવાની, પણ ફ્રેન્ડ્સ કે ફેમિલી પાસે પૈસા લઈ લેવાના, બરાબર. બટ એ એક પ્રકારનું ઓબ્લિગેશન ક્રિએટ કરે. પણ જો રિલેશન સારા હોય અને આપણે રેગ્યુલરલી બધાને હેલ્પ કરી હોય તો આપણને પૈસા મળી જાય. પણ બને ત્યાં સુધી તો ક્રેડિટ લેવાની જ નહીં. There are clear advantage to approaching family or friends rather than conventional source of funding like loan or installment. કેમ? પ્રેક્ટિકલ લેવલ પર they may offer loan without security or accept less security than bank. They may fund interest free or a low rate of interest. ફેમિલી પાસે લઈએ તો વ્યાજ વગર પૈસા મળે, કાં તો ઓછા રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર મળે. They may agree a longer repayment period or lower return on their investment than formal lenders. They may also seek a lower rate of initial return than a commercial bank. Commercial bank કરતા કેવું હોય? ઓછું રિટર્ન. Already you know a character or circumstances and are so less likely to need a detailed business plan. ફેમિલી પાસથી કે ફ્રેન્ડ પાસથી લોન લેવાની હોય, તમારે જરૂર પડી તો પ્રિયંકા આવે અને બધાને મોંઘી મોંઘી લોન આપતા હોય, પણ યુક્તાને પૈસા જોઈતા હોય, બોલ કેટલા જોઈતા? ડાયરેક્ટ એવું જ કે, બરાબર. કોઈ વ્યાજ બ્યાજ લે ના લે, બરાબર. કેવું? બરાબર ને પ્રિયંકા? હા કે ના? હા, સાચી વાત છે. બીજો આવ્યો સેવિંગ્સ. This is not always, જેને લોન લેવી પડતી હોય એ સેવિંગ કેમનો કરવાનો? બરાબર. પણ અહીંયા આગળ this is not always possible if you need a loan to pay for a urgent expense such as unexpected home repairs, emergency medical requirement, બરાબર. તો તાત્કાલિક કઈ સેવ કરીને પે ના કરીએ, પણ પહેલેથી જો આપણે સેવ કર્યા હોય તો આપણને કોઈ તકલીફ પડે નહીં. ત્રીજું આવ્યું ક્રેડિટ કાર્ડ. While personal loan are ideal for a single large purchase, credit card often best for smaller purchase over a time. This is in part because their interest rate are typically higher than the personal loan. બહુ વધારે હોય, 34 થી 36% સુધીનું ઇન્ટરેસ્ટ રેટ લેતા હોય લોકો, રિડ્યુસિંગ.
બરાબર. 7.5% ફ્લેટ કહીને 15% વ્યાજે ના આપે. ડાયરેક્ટ જ કે અમે 34% રિડ્યુસિંગ રેટ ઉપર ઇન્ટરેસ્ટ આપીએ, લોન આપીએ છે. બટ એ બહુ વધારે કહેવાય. પણ એ શું કરે તમને ટાઈમિંગ આપે વિધાઉટ ઇન્ટરેસ્ટ, 40 days 45 days. સપોઝ તમે દર મહિને ગુડ્સ પરચેસ કરતા હોય 4-5 હજારનો ફેમિલીનો, અને એ જો ક્રેડિટ કાર્ડથી પે કરો તો દર 45 ડેઝે તમારે આ પેમેન્ટ કરવાનું હોય. તો એનો બેનિફિટ શું થાય? તમારે કોઈ ઇન્ટરેસ્ટ ના પે કરવો પડે, તમને 45 ડેઝ સુધી પૈસા વાપરવા મળે, બરાબર, ઇન્સ્યોરન્સ કંપનીના. ઓકે, તો એ જોતા સારું પણ કહેવાય. The form of revolving credit. Revolving એટલે ફરતી ક્રેડિટ. Meaning you are granted a credit line that you can use as needed. You only pay interest on what you use. And once you repay your debt, you can borrow up your credit limit. એકવાર રીપે કરો એટલે તમને વધારે ક્રેડિટ લિમિટ મળે. Also, rather than repaying in fixed monthly payment, credit card only required a monthly minimum payment. મિનિમમ પેમેન્ટ કરો તો તમને ઇન્ટરેસ્ટ ચડતું જાય, પણ ટાઈમિંગ તમને એક્સટેન્ડેડ મળે, પણ વેરી ડિફિકલ્ટ. જે ઇન્ટરેસ્ટ રેટ હોય ઇટ ઇઝ વેરી હાઈ. ચોથું આવ્યું લાઇન ઓફ ક્રેડિટ, that is LC. A line of credit is another form of revolving credit where you have a credit limit and only pay interest on what you borrow. જે બોરો કરો એના પર જ તમારે ઇન્ટરેસ્ટ પે કરવાનો. You must repay a monthly minimum based on how much you borrow. Likewise એ શું કહેવાય? એક પ્રકારનો બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય યા ક્રેડિટ, બરાબર. એ ક્રેડિટ કાર્ડ જેવું જ થયું, પણ અહીંયા રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેવો હોય? ઓછો. One option is a personal line credit, which is similar to an unsecured loan. Another option is a home equity line credit, which use your home as a collateral. એટલે તમારા ઘરને કોલાટરલ તરીકે ગણીને એ લોકો તમને ક્રેડિટ આપે. However, line of credit act more like loan in that you have a reserve of cash to draw from rather than having a put purchase on પ્લાસ્ટિક. પ્લાસ્ટિક મીન્સ ક્રેડિટ કાર્ડની વાત કરે છે. ક્રેડિટ કાર્ડ પર બાય કરો એના કરતા વધારે ઈઝી કહેવાય. When you have a credit line of credit, you usually access the money by writing a check or having a lender. એટલે જેને પેમેન્ટ કરવું હોય ચેકથી પેમેન્ટ કરી રાખવાનું, એટલું તમારું ઇન્ટરેસ્ટ ચડતું જાય જેટલા રૂપિયા તમે યુઝ કરો. અને પેડે લોન્સ. કન્ઝ્યુમર વિથ પુઅર ક્રેડિટ who struggle to qualify for personal loan, એને પર્સનલ લોન નથી મળતી, may turn to payday loan as form of quick cash. એટલે કોઈ માણસ તમને હમણાં પૈસા આપી દે, પછી દર દિવસે મંથલી ઇન્સ્ટોલમેન્ટ નહીં, રોજે રોજ તમારે અમુક અમુક રૂપિયા આપીને લોન ચૂકવી દેવાની. Especially since lending standard are minimum and loan amount are small, but payday loan are considered a predatory form of lending since fees are astronomical. બહુ બધી ફીસ હોય. Added up quickly according to the Consumer Financial Protection Bureau. એટલે જનરલી આવી લોન છે દાખલા તરીકે નથી આવતી, ઘણી બધી મોબાઈલ એપ દ્વારા ને લોન આપતા હોય છે, મની વ્યૂ એપ ને આ ને તેને બહુ બધી એડ આવતી હોય. ઇવન ઘણા લોકો બી શાકભાજી વાળા અને ડેલી અર્ન કરનારને લોન આપે અને પછી કે રોજે રોજ તમારે મને પેમેન્ટ કરવાનું. બટ એમાં બહુ જ બધા ચાર્જીસ હોય, પેનલ્ટી હોય, અને ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. તો અહીંયા આગળ આપણે શું કમ્પ્લીટ કર્યું? યુનિટ 1 ચેપ્ટર નંબર 1 પર્સનલ ફાઇનાન્શિયલ ગોલ કર્યો, એનો પ્લાન અચીવ કર્યો. એ પ્લાન અચીવ કરવા માટે આપણે અલગ અલગ જાતના શોર્ટ ટર્મ એન્ડ લોંગ ટર્મ બોરોઈંગ્સ જોયા. આ બધી વસ્તુ એની અંદર આવી ગઈ. નાઉ નેક્સ્ટ પોઈન્ટ,